Read 17. How to kill by kindness. Children said a kind father to his little family. એના નાના ફેમિલીને એના કાઇન્ડ ફાધરે પૂછ્યું, બાળકો, as he took a seat by the fireside, જેવી એને તાપણા પાસે જગ્યા લીધી, and gathered them around him, અને તેની આસપાસ જ્યારે તેઓ ભેગા થયા ત્યારે પિતાએ પૂછ્યું, children, which is the best way to kill an enemy? શત્રુને મારવાનો સૌથી સારો રસ્તો કયો? Why shoot him to be sure, said one. એક વ્યક્તિએ કહ્યું, ચોક્કસ રીતે એને શૂટ બંદૂકથી મારી નાખવો જોઈએ. No, stab him, said the second. બીજાએ કહ્યું કે ના, એને તલવાર અથવા ચાકુથી મારી નાખવો જોઈએ. No, starve him, said the third. ત્રીજાએ કહ્યું ના, એને ભૂખે રાખીને મારવો જોઈએ. But I think, said their father. એના ફાધરે કહ્યું, પણ હું એવું વિચારું છું, I can show you a better way than this. હું તમને આનાથી પણ સારો રસ્તો બતાવી શકું છું. An enemy may be killed. એક શત્રુને આપણે મારી શકીએ છીએ without taking his life. એનું જીવન લીધા વગર. Or shedding a single drop of his blood. અને લોહીનું એક પણ ટીપું પાડ્યા વગર. Let me tell you a story to show how it may be done. ચાલો હું તમને એક સ્ટોરી કહું કે જે બતાવતી હોય કે આવું કેવી રીતે થઈ શકે. There was a farmer, એક ખેડૂત હતો, once, એકવાર, who was cross and surly and a very disagreeable man. Cross and surly એટલે અસભ્ય અને disagreeable man એટલે ક્રોધિત, ઝઘડાલું. એક અસભ્ય અને ઝઘડાલું ખેડૂત હતો. Everyone who knew him disliked him. જે લોકો એને ઓળખતા એને ડિસલાઇક કરતા. He was sure to make the most of. To make the most of એટલે નાની વાતની મોટી વાત કરવી, રાઈનો પર્વત કરવો. Whatever went wrong about him, એના વિશે કાંઈ પણ ખોટું થાય તો તે નાની વાત હોય પણ તો પણ તેની મોટી વાત કરતો. And the poor offender, અને સામેનો ગરીબ બચાવ કરનાર વ્યક્તિ, always met with the severe punishment, એને હંમેશાને માટે સખત સજા મળતી. There was not a boy in all the neighborhood. પાડોશીમાં એવો કોઈ છોકરો ન હતો who did not feel uncomfortable as he passed his gate. જ્યારે એ એના દરવાજા પાસેથી પસાર થાય ત્યારે કોઈ એવો છોકરો ન હતો કે જેને પ્રતિકૂળતા ઊભી ન થઈ હોય. And the poor dog that barked at his geese. કોઈ કૂતરો કે જે એમના બતક તરફ ભસતો, અથવા તો neighbor's rooster that crowded on his wall, અથવા તો પડોશીનો કૂકડો કે જે દિવાલ ઉપર આવીને બેઠો હોય, was speedily visited. એની ઝડપથી એને એક વિઝિટ મળતી, either with the lash of the whip, કાં તો ચાબુકના ફટકાથી, or the shot from his gun, અથવા બંદૂકની ગોળીથી. The very cat knew his footsteps. જે બિલાડી હતી એને પણ એના પગલાંની ખબર હતી. And slunk away from him in terror. અને ભયથી એની પાસેથી ભાગી જતી. Slunk away, ભાગી જવું. He was a complete pest. એટલે એકદમ ઉપદ્રવી માણસ હતો. So much so to himself as to those about him. ઉપદ્રવી પોતાના માટે પણ એટલો જ ઉપદ્રવી હતો જેટલો એ બીજાના માટે હતો. Every day brought him some fresh trouble. દરરોજ એને કોઈને કોઈ ટ્રબલ, મુશ્કેલીઓ લાવતી. And found him in continual hot water. In continual hot water એટલે to be in a difficult situation. હંમેશા એ કોઈને કોઈ મુશ્કેલીમાં રહેતો. Indeed, ખરેખર, his very life was made up of broils. Made up of broils એટલે full of tension. એનું જીવન ટેન્શનથી ભરેલું હતું. After a time, થોડા સમય પછી, good farmer Green, એક સારો ખેડૂત જેનું નામ ગ્રીન હતું, came to live near him. એની નજીક રહેવા માટે આવ્યો. And as you may suppose, તમે ધારી જ શકો, he was soon told the character of his non-over pleasant neighbor. અને તરત જ એને આ ઝઘડાળું ખેડૂતનું કેરેક્ટર, ચારિત્ર કહી દેવામાં આવ્યું લોકો દ્વારા. Well, said he, જવાબમાં એ સારા ખેડૂતે કહ્યું, if he treats me badly,
જો એ મારી સાથે ખરાબ રીતે વર્તન કરશે, આઈ વિલ વેરી સૂન કિલ હિમ, તો હું એને મારી નાખીશ. ધીસ રિમાર્ક ઓફ ફાર્મર ગ્રીન્સ soon got abroad. ફાર્મર ગ્રીનની આ જે નોંધ હતી એ ગોટ એબ્રોડ એટલે બધી જગ્યાએ ફેલાઈ ગઈ. એન્ડ ઓલ સોર્ટ ઓફ થિંગ્સ વેર સેડ અબાઉટ ઇટ, અને બધી પ્રકારની વાતો એના માટે થવા લાગી. કારણ હી સીમ ધ વેરી લાસ્ટ મેન ટુ કિલ એનીવન, એ એવો છેલ્લો વ્યક્તિ લાગતો હતો કે જે કોઈને મારી શકે એવો, એટલે એ કોઈને મારી શકે એવો લાગતો જ નહોતો. શું કામ? ફોર હિઝ લુક્સ, વર્ડ્સ એન્ડ એક્શન, એનો દેખાવ, એના શબ્દ, એની ભાષા અને એનું કામ, ઓલ ટોલ્ડ ઓફ અ લવિંગ હાર્ટ, એ બધું એમ જ કહેતું હતું કે એ પોતે લવિંગ હાર્ટ, પ્રેમાળ હૃદયનો હતો. નોબડી કુડ થિંક ફોર અ મોમેન્ટ ઓફ હિઝ બિકમિંગ અ મર્ડરર, કોઈ વ્યક્તિ એવું ન વિચારી શકે કે આ ગ્રીન ફાર્મર એક મર્ડરર બની શકે. મિસ્ટર ગ્રીન્સ ઇન્ટેન્શન, મિસ્ટર ગ્રીનનો હેતુ, એટ લેન્થ એટલે એટ લાસ્ટ, કેમ ટુ ધ ઇયર્સ ઓફ ધ ઇલ નેચર ફાર્મર. ઇલ નેચર ફાર્મર એટલે આ ખરાબ સ્વભાવનો ખેડૂત છે, એના કાને આ વાત આવી. એન્ડ યુ મે બી શ્યોર, અને તમને ચોક્કસ એવું કહી શકશો, હી વોઝ નોટ એટ ઓલ પ્લીઝડ અબાઉટ ઇટ, અને જરા પણ ખુશ ન થયો હોય. એવરીથિંગ હી કુડ ડુ, તે જે કંઈ પણ કરી શકે, everything he could do to tease, annoy and even injure, જે કંઈ પણ એ ટીઝ એટલે ચીડવવા માટે, એનોય એટલે પરેશાન કરવા માટે, અને ઇવન ઇન્જરી એટલે ઈજા પહોંચાડવા માટે કરી શકતો હતો, તેણે કર્યું. મિસ્ટર ગ્રીન વોઝ ડન, મિસ્ટર ગ્રીન ઉપર આવો અન્યાય કરવામાં આવ્યો. બટ સમહાવ ઓર અધર, પણ એક રીતે કે બીજી રીતે, ધ મેન who was to kill this ugly tempered farmer, પણ આ માણસ કે જે આ ખરાબ સ્વભાવના ખેડૂતને મારવાનો હતો, took it all in good part, એને સહેજ જ લીધું. and spoke as calmly and looked as kindly as ever, અને એટલી જ શાંતિથી બોલ્યો અને એટલું જ કાઇન્ડલી, દયાળુપણે એણે જોયું. One day Mr. Green sent to the wife of the surly friend a basket of nice plums. એક દિવસ મિસ્ટર ગ્રીને આ જે અસભ્ય ખેડૂત હતો એની પત્નીને જરદાલુ ટોપલા ભરીને મોકલ્યું. બટ હર હસબન્ડ વુડન્ટ લેટ હર હેવ ધેમ, પણ તેના પતિએ એટલે આ ઝઘડાલુ ખેડૂતે તેને લેવા ન દીધા. હી ટોલ્ડ ધ પર્સન who brought them, જે વ્યક્તિ આ લાવ્યો હતો તેણે વેરી ગ્રફલી એટલે એકદમ રૂડલી, ઉદ્ધતાઈથી કીધું that it was only done to get some of his peers in return, બદલામાં એને નસ્પતિ જોઈએ છે એટલા માટે એ મોકલે છે. and he was not going to give any of them away, અને એ આમાંથી એક પણ આપવાનો નથી. at another time, એક બીજા પ્રસંગે, one day Mr. Green sent to the wife of our surly friend a basket of nice plums. એકવાર મિસ્ટર ગ્રીને આ અસભ્ય ખેડૂતની પત્નીને જરદાલુથી ભરેલું બાસ્કેટ મોકલ્યું. બટ હર હસબન્ડ વુડન્ટ લેટ હર હેવ ધેમ, પણ તેના પતિએ તેને તે લેવા ન દીધું. હી ટોલ્ડ ધ પર્સન who brought them very gruffly, જે વ્યક્તિ આ લાવેલો હતો તેને એકદમ રૂડલી, ગ્રાફલી એટલે રૂડલી, ઉદ્ધતાઈથી કહ્યું that it was only done to get some of his peers in return, કારણ કે બદલામાં એને નાસ્પતિ જોઈએ છીએ એટલે આવું કરેલું છે. and he was not going to give any of them away, અને એ એમાંથી એક પણ એને આપવાનો નથી. at another time, બીજા કોઈ એક સમયે, Mr. Green's team of oxen stuck fast in a bog, મિસ્ટર ગ્રીનની બળદની જોડી કાદવમાં ખૂંચી ગઈ. and when he asked his neighbor for the little help, અને જ્યારે એણે આ ખરાબ ખેડૂત પાસે મદદ માગી, he told him in a very rough way, એકદમ ખરાબ રીતે તેને કહ્યું that he had enough to do to mind his own business, એને પોતાનું કામ ઘણું બધું કરવાનું છે.
and he refused to help him. મદદ કરવાની ના પાડી દીધી. Never mind, said the green to someone standing by. ત્યાં કોઈ ઊભો હતો, તેને ગ્રીન ફાર્મરે કહ્યું, કાંઈ વાંધો નહીં, I will kill him very soon. હું એને હવે જરૂર મારી નાખીશ. See if I don't. ન મારું તો કહેજો. Soon after this, થોડા સમય પછી, the team of the ill-natured man was in the same plight that his neighbors had been in. થોડા સમય પછી આ ખરાબ સ્વભાવનો ખેડૂત હતો, એની બળદની જોડી ઇન ધ સેમ પ્લાઇટ, એટલે ઇન ધ સેમ સિચ્યુએશન, એવી જ સ્થિતિમાં આવી ગઈ, એટલે એ પણ કાદવમાં ખૂંચી ગઈ. ધેટ ઇઝ નેબર્સ હેડ બીન ઇન, જેમ ગ્રીન ફાર્મરની બળદની જોડી કાદવમાં હતી તેમ. મિસ્ટર ગ્રીન સો ઇટ, મિસ્ટર ગ્રીને આ જોયું. હી રેન ફોર હિઝ ઓક્ઝન એન્ડ ચેઇન, એ પોતાના બળદ અને સાકર લેવા માટે દોડ્યો. એન્ડ સેટ અપ ટુ ધ ગ્લોસ, અને આ જગ્યાએ આવવા માટે નીકળી ગયો. હી સ્પોક કાઇન્ડલી, એકદમ દયાળુતાથી એને કહ્યું. ઓફર્ડ હિઝ હેલ્પ, એને પોતાની હેલ્પ ઓફર કરી. એન્ડ બિગેન ટુ રેન્ડર ઇટ, અને મદદ કરવાનું શરૂ કરી દીધું. બટ વોટ ડીડ હી રિસીવ ઇન રિપ્લાય, પણ બદલામાં એને ઉત્તર શું મળ્યો? વાય અ ફિયર્સ લુક એન્ડ એંગ્રી વર્ડ, એક વેધક દ્રષ્ટિ અને ગુસ્સા ભરેલા શબ્દ. આઈ ડોન્ટ વોન્ટ યોર હેલ્પ, ટેક યોર ઓક્ઝન અવે, મારે તારી મદદની જરૂર નથી, આ બળદને અહીંથી લઈ જા. નો, સેડ ધ અધર, ગ્રીન ફાર્મરે કહ્યું, ના. આઈ મસ્ટ હેલ્પ યુ, મારે તમને મદદ કરવી જ જોઈએ. ફોર ધ નાઇટ ઇઝ કમિંગ ઓન, કારણ કે રાત્રિ હવે થવાની છે. એન્ડ વોટ ઇઝ બેડ ઇનફ બાય ડે, જે દિવસમાં પણ પૂરતું અઘરું હોય, ઇઝ 10 times worse in the dark, એ અંધારામાં 10 ગણું અઘરું થઈ જાય. અવે પુલ ધ ઓક્ઝન ઇન ધ મેન, આ બળદને અને આ ખરાબ ખેડૂતને પણ બહાર કાઢી લેવામાં આવ્યો. એન્ડ સૂન ઓલ વોઝ સેટ સ્ટ્રેટ અગેન, અને બધુંય પાછું વ્યવસ્થિત ગોઠવાઈ ગયું. ધેટ ઇવનિંગ ધ ઇલ નેચર મેન હેડ અ સ્ટ્રેન્જ ફિલિંગ, તે સાંજે આ ખરાબ સ્વભાવના ખેડૂતને એક વિચિત્ર ફિલિંગ થઈ. સમથિંગ વિચ હી હેડ નેવર ફેલ્ટ બિફોર, આવી ફિલિંગ્સ એને ક્યારેય પહેલાં કરેલી ન હતી. એન્ડ હિઝ વાઇફ ગેવ હિમ અ સ્ટ્રેન્જ લુક એઝ હી સેડ, એની પત્નીએ પણ એના તરફ વિચિત્રતાથી જોયું જ્યારે એણે કહ્યું, પેગ. પેગ ઇઝ ધ નેમ ઓફ હિઝ વાઇફ. પેગ, ફાર્મર ગ્રીન હેઝ કિલ્ડ મી, ફાર્મર ગ્રીને મને મારી નાખ્યો. હી સેડ હી વુડ એન્ડ હી હેઝ ડન ઇટ, એણે કીધું તું એ કરશે અને એને કરી નાખ્યું. યસ, ધ એનિમી વોઝ કિલ્ડ વિધાઉટ ધ લોસ ઓફ ધ સિંગલ લાઈફ, એક પણ જીવન લીધા વગર શત્રુને મારી નાખાણો. ઓર શેડિંગ ઇવન ધ સિંગલ ડ્રોપ ઓફ ધ બ્લડ, અને લોહીનું એક પણ ટીપું પાડ્યા વગર પણ શત્રુને મારી નાખાણો. હી વેન્ટ ઇન ધ મોર્નિંગ ટુ કન્ફેસ હિઝ ઇનગ્રેટિટ્યુડ ટુ હિઝ કાઇન્ડ નેબર, સવારમાં એ પોતાનું ઇનગ્રેટિટ્યુડ એટલે કૃતજ્ઞતા દર્શાવવા માટે, કબૂલ કરવા માટે ખેડૂત પાસે ગયો. એન્ડ આસ્ક હિઝ ફર્ગિવનેસ, અને માફી માગી. એન્ડ ધ વેરી મેન, અને આ એ જ માણસ, who had been noted for nothing but the wickedness, પણ જે વિકેડનેસ એટલે ક્રુઅલનેસ, ક્રૂરપણા માટે જ જે જાણીતો હતો, એ વ્યક્તિ became the friends of all, એ બધાનો મિત્ર બની ગયો. There is the greatest difference in the world, દુનિયામાં ઘણો તફાવત છે between conquering by power and conquering by kindness, શક્તિથી જીતવું અને દયાથી જીતવું, એ બેમાં ઘણો ડિફરન્સ છે. The former is like building a dam across a stream of the water. પેલું એટલે પાવરથી જીતવું એ પાણીના પ્રવાહની આગળ ડેમ બાંધવો એના જેવું છે. It may stop its flow for a little, તમે એના ફ્લોને થોડા સમય માટે રોકી શકો. While but presently the dam will give way, પણ જ્યારે ડેમ રસ્તો આપે, then the stream will rush on with more force and fury than ever. અગાઉના ફોર્સ કરતાં અને અગાઉની ફ્યુરી એટલે ક્રોધ કરતાં પણ વધારે ફોર્સ અને વધારે ક્રોધથી એ પ્રવાહ જશે. કોન્કરિંગ બાય પાવર ઇઝ લાઇક ચેઇનિંગ અ લાયન, શક્તિથી જીતવું એટલે સિંહને સાકરથી બાંધવો. કોન્કરિંગ બાય કાઇન્ડનેસ, પણ કાઇન્ડનેસથી જીતવું એનો અર્થ કીપ્સ ધ લાયન ફ્રોમ ડુઈંગ હાર્મ,
સિંહને નુકસાન કરતા અટકાવવું બાય ચેન્જિંગ હિઝ નેચર, એનો સ્વભાવ બદલીને, એન્ડ ટર્નિંગ હિમ ઇન્ટુ અ લેમ્બ, અને એને ઘેટું બનાવીને.